चालो मित्रों, नमस्कार मित्रों। आज जोईशु आपणे पर्यावरणनो परिचय अने पृथ्वीना आवरणो। मित्रों आज लेक्चर छे तमारा माटे खूब एटले खूब अगत्यनो बनी जाय छे। तमे जे काई तैयारी करता हो, वन रक्षक नी होय, तलाटी नी होय, फॉरेस्ट नी होय, बिन सचिवालय नी होय, हाई कोर्ट नी होय, कोई पण तमे परीक्षा नी तैयारी करता हसो, तमारा माटे आज लेक्चर छे ई खूब एटले खूब ज महत्वनो रहेशे। मित्रों जे वन रक्षक फॉरेस्ट बिटगार्ड नी तैयारी करे छे, ए मित्रों तो आ लेक्चर छे ई आखे आखो पाको करी ज नाखजो। आमाथी तमने चौक्कस थी 3-4 प्रश्नों जोवा मळशे। तो 3-4 प्रश्नों एक लेक्चर माथी पूछावा लायक छे, वो लेक्चर छे मित्रों। आखो लेक्चर व्यवस्थित जोजो। पसी जो तमने मित्रों वीडियो सारो लागे तो लाइक करजो, तमारा मित्रों ने शेर करजो, कमेंट करजो के तमने केवो लाग्यो वीडियो। आखे आखो वीडियो जोजो, तमारा टाइमिंग वीडियो जोजो, पण व्यवस्थित जोजो। आखो लेक्चर एक वार जोशो एटले लेक्चर मां पण मित्रों तमने खूब ज मजा आवशे अने याद पण रही जशे। ज्यारे तमे फ्री हो त्यारे जोशो। तो शुरुआत करिए आपणे पर्यावरणनो परिचय। હવે મિત્રો સામાન્ય રીતે આપણને એવો પ્રશ્ન થાય કે ભાઈ પર્યાવરણ એટલે શું, અને પ્રશ્ન થવો જ જોઈએ કે પર્યાવરણ એટલે શું। તો મિત્રો પર્યાવરણ એટલે જો આવી રીતે આપણે લખાય છે પર્યાવરણ, આ પર્યાવરણ જે છે એની સંધિ છૂટી પાડો તો છંદી આવી રીતે પડે, પરી વત્તા આવરણ, परिवत्ता आवरण। आवी रीते संधि छूटी पड़े तो परी एटले आसपास, एटले के आजूबाजू, आसपास अथवा तो आजूबाजू, अने आवरण एटले सपाटी अथवा तो पड़। आने कहेवाय पर्यावरण। परी एटले आवरण, परी जैसे एटले आसपास अथवा तो आजूबाजू, અને આવરણ એટલે સપાટી અથવા તો પડ, એટલે કે પર્યાવરણ એટલે આપણી આજુબાજુ જે કંઈ છે તેને કહેવાય પર્યાવરણ। આપણી આજુબાજુ વૃક્ષો છે, પછી માનવ બીજા છે, માનવ વસાહત છે, પશુઓ છે, તો આ બધી જ જે વસ્તુઓ છે એને શું કહેવાય પર્યાવરણ કહેવાય। આપણી આજુબાજુનું તમામ વસ્તુને સાંકળી લ્યો એટલે કહેવાય પર્યાવરણ। पर्यावरण जे छे मित्रों एने बे भाग मां वेचवामां आवे छे। जो पर्यावरण ना भागो, तमने थसे के साहेब पर्यावरण तो एक ज जातनो होय, पर्यावरण नहीं, पर्यावरण ना बे भाग। पर्यावरण ना बे भाग मां तमने वेची दऊं तो एक छे भौगोलिक अने एक छे सांस्कृतिक। આપણ પૂછાવા લાયક છે પર્યાવરણના બે ભાગ, એક ભૌગોલિક પર્યાવરણ અને એક સાંસ્કૃતિક પર્યાવરણ। ભૌગોલિક પર્યાવરણ એટલે કુદરતી પર્યાવરણ, અને સાંસ્કૃતિક એટલે થાય માનવ સર્જિત પર્યાવરણ। આમ પર્યાવરણના આવી રીતે બે ભાગ પડે છે। એક પર્યાવરણ જે છે ઈ કુદરત સર્જિત પર્યાવરણ હોય તેને કહેવાય ભૌગોલિક પર્યાવરણ। મિત્રો નદીઓ છે તો માનવ એનું સર્જન કરી શકે નહીં, પછી વૃક્ષો છે તો વૃક્ષોનું સર્જન માનવ કરી શકે નહીં, પણ હા તમને હું અહીંયા કહું, ઉદાહરણ આપું તો તમને માનવ સર્જિત પર્યાવરણ સમજાઈ જશે। જુઓ નર્સરી, પછી તબેલો, પછી માછલી ઘર, આ બધું જે છે એની રચના કોણ કરે છે તો એ માનવ બનાવે છે, પોતાના સ્વાર્થ માટે, પોતાની ઇન્કમ માટે બનાવે છે, એને કહેવાય સાંસ્કૃતિક પર્યાવરણ અથવા તો માનવ સર્જિત પર્યાવરણ। અને કુદરતી પર્યાવરણ જે છે એમાં પૃથ્વી ઉપર જે કાંઈ બનાવો બનશે એ તમામને શું કહેવાય, એ બધાને કહેવામાં આવે છે કુદરતી પર્યાવરણ અથવા ભૌગોલિક પર્યાવરણ।
पृथ्वी पर मित्रों मोटा मोटा होनारत आवा पसी ज्वालामुखी फाटी निकलवा आ जे काई घटना बनसे सेना कारणे बनसे कुदरतना कारणे तो ये कुदरती पर्यावरण हवे तमने साचू पण लाग्यू हशे अने तमने याद पण रही गयू हशे के नहीं आ पर्यावरण ना बे स्वरूप छे एना बे भागो छे पर्यावरण ना स्वरूप क्यों तो पण आना आज आवशे ने पर्यावरण ना भाग क्यों तो पण आना आज आवशे बीजू मित्रों पर्यावरण ना घटको जोईए पर्यावरण जे छे एना घटको आ रीते होय जो पर्यावरण ना घटको तो पर्यावरण ना घटको बे एक छे पर्यावरण नो जैविक घटक अने एक छे पर्यावरण नो अजैविक घटक पर्यावरण ना बे घटको पर्यावरण नो जैविक घटक अने पर्यावरण नो अजैविक घटक आमा तमने मित्रों कदाच एम थाय के जैविक अने अजैविक समझातुं नथी पण जैविक एटले सजीव अने अजैविक एटले निर्जीव शुं थाय जैविक एटले सजीव अने अजैविक एटले निर्जीव सजीव मां सानो समावेश थशे मित्रों तो मानव पशु पक्षी आ बधानो समावेश सामा थशे तो आ बधानो समावेश थशे जैविक अथवा तो सजीव मां सजीव कोने कहेवाय ए पण प्रश्न थवो जोईए आपणने सजीव कोने कहेवाय आ सजीव तो मित्रों जे काई छे ए हलनचलन करे प्रचलन करे स्वचन करे बराबर एने शू कहेवाय सजीव कहेवाय पण मित्रों आजे छे एना तमामे तमाम नियमनु पालन थवू जरूरी नथी अमुक नियमनु पालन न पण थाय तो तमे जुओ शेवाळ पसी वनस्पति तो आ बधु शू छे आ से सजीव एम सत्ता मित्रों ये हलन चलन करी शकती नथी शेवाळ छे एटले के लील पसी वनस्पति ए हलन चलन करशे नहीं पण एम सत्ता मित्रों ये सजीव छे कारण के ये पोतानी मेळे वृद्धि पामे छे पसी ये बीजा पोताना जेवो बीजो सजीव उत्पन्न करे छे ने स्वचन पण पोते करे छे निर्जीव वस्तु के जे सजीव नथी ए बधी के कोने ए सेमा आवशे निर्जीव तो आपणे जे बनावेला मकान पसी मोबाइल पसी आ बोर्ड पसी हूँ लखू छु ए पेन आ बधानो समावेश थशे मा थशे तो अजैविक पदार्थो अजैविक घटको मा थशे केम के आजे छे एने तमे जेम राखशो एम रहेशे आजे पेन छे एने हूँ नीचे मूकी दईश तो नीचे नीचे पड़ी रहेशे जहां सुधी एने काई बाह्य बळ नहीं लागे त्यां सुधी ए कशुं करवानी नथी जेम हशे तेमने तेम पड्युं रहेशे तो एने कहेवामां आवे छे अजैविक घटको अजैविक पदार्थो बराबर आटलू छे मित्रों पर्यावरण विषे हवे पर्यावरण नो आखो परिचय आपणे जोयो पर्यावरण नी अंदर मित्रों आपणे पर्यावरण विषे हजी घणुं बधुं जोवाना छीए आगळ हवे आपणे अत्यारे जोवुं छे पृथ्वीना आवरणो जे छे एने मित्रों जुओ ध्यान आपो આવી રીતે પૃથ્વીના આવરણો જે છે એને ચાર ભાગમાં વહેંચવામાં આવે છે પૃથ્વીના આવરણો આ પૃથ્વીના આવરણોને ચાર ભાગમાં વહેંચવામાં આવે છે જેમાં વાતાવરણ પછી ઘનાવરણ જીવાવરણ અને મૃદાવરણ આવી રીતે ચાર ભાગમાં આ પૃથ્વીના આવરણોને વહેંચવામાં આવે છે મિત્રો તમને પ્રશ્ન થશે કે ભાઈ આ ચાર ભાગમાં પૃથ્વીના આવરણો વહેંચેલા હોય કઈ રીતે આ કયા કયા આવરણો કહેવાય તો એ જ આપણે માહિતી મેળવવી છે કે વાતાવરણ એટલે શું ઘનાવરણ એટલે શું જીવાવરણ એટલે શું અને મૃતાવરણ શું પર્યાવરણ એટલે શું એ આપણે જોઈ લીધું તો આ બધા પૃથ્વીના ઘટકો છે અને જે પર્યાવરણની અંદર આપણે શીખવા ખૂબ એટલે ખૂબ મહત્વના છે તો આ પર્યાવરણનો સમાવેશ જે છે એ શેમાં થાય છે આ બધા જે
પૃથ્વીના આવરણો છે એ પૃથ્વીના આવરણોની અંદર જ આ વાતાવરણનો સમાવેશ થાય છે પર્યાવરણનો સમાવેશ થાય છે તો હવે આપણે આ બધા આવરણોની વિગતે સમજીશું આગળ જોઈએ મિત્રો હવે પર્યાવરણનો પરિચય આપણે મેળવો તો પર્યાવરણના પરિચયમાં વાતાવરણ પૃથ્વી જે છે એ પૃથ્વીનું આવરણ પૃથ્વીના આવરણ મેં તમને સમજાવ્યા કે પૃથ્વી જે છે એ પૃથ્વીના મુખ્ય ચાર આવરણ પૃથ્વીના હમણાં મુખ્ય ચાર આવરણ તમને બતાવ્યા છે કયા છે તો જુઓ ફરીથી અહીંયા તમને પૃથ્વીના ચારે ચાર આવરણ ટૂંકમાં સમજાવી દઉં છું પૃથ્વીના આવરણો એક છે વાતાવરણ પછી મૃદાવરણ જીવાવરણ અને જલાવરણ આ જે ચાર છે એ પૃથ્વીના આવરણો છે જેમાં પૃથ્વીના આવરણોમાં આપણે જોવું છે પૃથ્વીનું પહેલું આવરણ વાતાવરણ હવે મિત્રો અહીંયા એક આપણી આ પૃથ્વી આવેલી છે એટલે કે આપણી અહીંયા જમીન આવેલી છે જમીન આવેલી છે તો આ જમીન જે છે એનથી ઊંચાઈ એટલે કે આ બધો વિસ્તાર જુઓ તો અહીં કંઈક આવેલું છે જમીન એટલે આપણી આ પૃથ્વી જમીન એટલે આપણી પૃથ્વી તો આ પૃથ્વી જે છે એ પૃથ્વીની આજુબાજુ આસપાસ પૃથ્વીની અંદર અને પૃથ્વીની બહાર આવી રીતે આસપાસ કંઈક આવરણો આવેલા છે જે આપણને દેખાય કે ના દેખાય પણ આ રીતના કંઈક ચાર આવરણો આવેલા છે વાતાવરણ જે છે એ પૃથ્વી જે છે એને આવી રીતે આમ કંઈક વીંટળાઈને આવેલું છે એટલે કે પૃથ્વીની જે સપાટી છે એ પૃથ્વીની સપાટીથી ઉપર આવેલું હોય છે આ વાતાવરણ પછી મૃદાવરણ કે જે આ પૃથ્વીની અંદર લાવા રસને આંતે બધું હોય એને શું કહેવામાં આવે છે એને કહેવાય મૃદાવરણ પછી આ જે પૃથ્વીનો પોપડો છે કે જ્યાં જીવ છે એની ઉપર રહી શકે છે એની અંદર નાના નાના સૂક્ષ્મ જીવો રહી શકે છે તો આ જે પૃથ્વીનો પોપડો છે એને કહેવાય જીવાવરણ અને આ જલાવરણ એટલે કે આ પૃથ્વી છે એની સપાટી ઉપર અહીંયા બધે આવી રીતે કંઈક પાણી ભર્યું હશે પૃથ્વીની ઉપર તો આ જે પાણી ભર્યું હશે એને કહેવાય જલાવરણ આમ આ પૃથ્વીને ટોટલ ચાર આવરણની અંદર વેસવામાં આવે છે જેમાં મિત્રો આપણે જોઈએ તો આ પૃથ્વી છે ફરી તમને દોરી બતાવું છું આ પૃથ્વી એટલે કે આપણી જમીન એની ઉપર મેં તમને કીધું કે આવી રીતે આ જે કઈ બહારનું આવરણ છે આવી રીતે જે કઈ બહાર વીંટળાઈને આવેલું છે પૃથ્વીની અંદર નહીં પણ પૃથ્વીની બહાર બરાબર સહેજ સહેજ અંદર હોય તો આ જે છે પૃથ્વીની બહારનું આવરણ એને કહેવાય વાતાવરણ શું કહેવાય વાતાવરણ વાતાવરણ મિત્રો ક્યાં સુધી પ્રસરેલું છે વાતાવરણ એટલે શું એ પહેલા તો એ જ પ્રશ્ન આપણને થવો જોઈએ પહેલા તો એ જ પ્રશ્ન થવો આપણને ખૂબ હિતાવહ છે ખૂબ જરૂરી છે કે વાતાવરણ એટલે શું તો પૃથ્વીની આજુબાજુ વીંટળાઈને આવેલા આવરણને વાતાવરણ કહે છે શું છે પૃથ્વીની આજુબાજુ વીંટળાઈને આવેલા આવરણને શું કહે છે વાતાવરણ કહે છે પૃથ્વીની આજુબાજુ વીંટળાઈને આવેલા આવરણને વાતાવરણ કહે છે વાતાવરણ જે છે મિત્રો બનેલું હોય છે આ જે વાતાવરણ જે છે
એ બનેલું હોય છે શેનું? વાતાવરણ આપણે કહી દીધું ભાઈ, વાતાવરણ એક આપણે ખબર પડે કદાચ કે વાતાવરણ એટલે હવા, અને વાતાવરણ માંથી આપણે હવા લઈએ છીએ. શું વાતાવરણ માત્ર હવાનું બનેલું છે? નહીં, એ પ્રશ્નનો આ જવાબ ક્યારેય આપતા નહીં. વાતાવરણ જે છે એ બનેલું હોય વાયુઓ એટલે કે હવા પ્લસ શું હોય ભેજ પ્લસ શું હોય ધૂળ, ધૂળ એટલે કે ડસ્ટ. જે મિત્રો હવે સમજાવું તમને, અને હવે તમને પણ સમજાયું હશે કે વાતાવરણ જે છે એક તો વાયુઓ હોય એની અંદર ભેજ હોય, પૃથ્વી પર સૂર્યના કિરણો પડશે જેના કારણે તાપ પડશે, અને જેના કારણે જે ભેજ છે એ ભેજ ઉત્પન્ન થશે, ને ભેજ ક્યાં જશે? વાતાવરણની અંદર. તો એ ભેજ પાછો તરત જ ના આવી જાય, વાતાવરણની અંદર સંગ્રહાય રહે, પછી વરસાદ સ્વરૂપે આવે, તો એ વાતાવરણની અંદર ભળી જતો હોય છે, એટલે એ રીતે ભેજ પણ હોય. બીજું એની અંદર ધૂળ અથવા તો ડસ્ટ, ધૂળ અથવા ડસ્ટ બે રીતે મિત્રો અહીંયા વાતાવરણની અંદર આવે. કઈ રીતે? એક તો જે છે એ આપણે પૃથ્વી ઉપર વંટોળ ને એવું ચડતા તમે જોયું હશે, તો વંટોળ ને કારણે પૃથ્વીથી નાની નાની ડસ્ટ છે એ ક્યાં જશે? વાતાવરણની અંદર જશે. પછી બીજું શું થશે કે જે આપણે અમુક ઉદ્યોગો છે એના વાયુઓ નાતે જે આપણે વાતાવરણની અંદર જશે એની સાથે પણ ડસ્ટ હશે, તો એ ધુમ્મસ ને આ બધું ક્યાં જશે? તો એ વાતાવરણની અંદર જશે, એટલે કે એ વાતાવરણની અંદર ભળી જશે, તો એની અંદર એ રીતે પણ ધૂળ હોય. બીજી રીતે એની અંદર ડસ્ટ કઈ રીતે હોય? ઉલ્કાઓ ને બધું ઉપરથી પડશે, તો વાતાવરણની અંદર આવશે એટલે ઉલ્કાનો સંપૂર્ણ નાશ થઈ જશે, એની ડસ્ટ ક્યાં ભળી જશે? આ વાતાવરણની અંદર ભળી જશે. હમણાં તમને સમજાવું છું કઈ રીતે ભળે છે. તો વાતાવરણ શાનું બનેલું હોય? વાયુઓ ભેજ અને ડસ્ટ એટલે કે ધૂળનું બનેલું હોય. મિત્રો ખાસ ધ્યાન આપજો. અને આ વાયુઓ જે છે આપણે ખબર છે વાયુ છે, પણ કયા પ્રમાણમાં છે, કેટલા પ્રમાણમાં, કેટલા કેટલા વાયુઓ હોય છે એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. તો મિત્રો આ જે વાતાવરણના જે વાયુઓ છે એ આપણે અહીંયા તમને અપ ટુ ડેટ ક્રમમાં લખી આપ્યા છે કે જેથી કરીને તમને યાદ રહે. હવે મિત્રો પરીક્ષામાં તમને આવી રીતે વાયુઓના ક્રમ પણ પૂછી શકે છે, જેમાં મિત્રો વાયુઓની ટકાવારી ચાર ઉપરના જે છે એ અગત્યના છે, નીચેની ટકાવારી એટલી બધી અગત્યની છે એટલું બધું ડીપમાં લગભગ પૂછે નહીં, પણ એમ છતાં પૂછી લે તો યાદ રાખજો. વાયુઓની ટકાવારી અલગ અલગ બુકની અંદર તમને અલગ અલગ જોવા મળશે. હવે જુઓ કઈ રીતના વાતાવરણની અંદર વાયુઓ આવેલા હોય, તો એક તો તમને ખ્યાલ જ છે નાઇટ્રોજન 78% હોય, ઓક્સિજન 21% હોય, આર્ગોન તાણ 0.93% હોય, કેટલા 0.093% હોય, પછી અવારનવાર પૂછાતો પ્રશ્ન કાર્બન ડાયોક્સાઇડ 0.036% આપ્યું હોય તો 36%, અને નહીતર 0.03% કાર્બન ડાયોક્સાઇડ, પણ મિત્રો આમાંથી એકે ઓપ્શન ન આપ્યો હોય તો 0.4% લખી દેવાનું તમારું સાચું પડશે, કારણ કે હાલ મુજબે 0.4% આસપાસ છે. નિયોન 0.001%, ક્રિપ્ટોન 0.002%, હિલિયમ 0.05%, ઝેનોન 0.0009%, અને હાઇડ્રોજન હોય 0.00005%. આટલા પ્રમાણમાં વાયુઓ છે. હવે મિત્રો તમને ખ્યાલ એમ આવશે કે સાહેબ આ તો લખેલું અમારી આગળ છે, અમારે યાદ કઈ રીતે રાખવું? હા, ધ્યાન આપો, અપ ટુ ડેટ ક્રમમાં તમને યાદ રખાવી દઉં. પહેલું તમને ખ્યાલ છે કે વાતાવરણમાં સૌથી વધારે વાયુ કયો હોય, તો હોય નાઇટ્રોજન. તો યાદ રાખો ના ઓ આકા, એટલું તો યાદ રહે જ, ના ઓ આકા, ના એટલે નાઇટ્રોજન, આ એટલે ઓ એટલે ઓક્સિજન, આ એટલે આર્ગોન, કા એટલે કાર્બન ડાયોક્સાઇડ, ના ઓ આકા. હવે આવું હું બોલું છું એટલે આપણા ક્લાસમાં એક નિક્કી નામની છોકરી છે, એમને હસવું આવી જાય છે, ની હું બોલે છે હી હા, હસે છે, કેમ હસે છે? હી હા. હવે જુઓ ક્રમમાં, આગળ ક્રમમાં નિક્કી, ની એટલે નિયોન, કી એટલે ક્રિપ્ટોન,
પછી હી કસી કેમ હી હા હી એટલે હિલિયમ અને હા એટલે હાઇડ્રોજન હિલિયમ અને હાઇડ્રોજન ની વચ્ચે એક જોડી દેવાનું ઝેનોન શું જોડી દેવાનું ઝેનોન અપ ટુ ડેટ ક્રમમાં છે મિત્રો તમને પરીક્ષામાં ક્રમની અંદર પૂછે ચડતા ઉતરતા ક્રમમાં આ રીતે ગોઠવી દેજો એક જ વસ્તુ યાદ રાખજો શું યાદ રાખજો ના ઓ આકા તો એમાં એક છોકરી હતી ક્લાસમાં સાહેબ આવું બોલ્યા તો છોકરી હસવા લાગી કઈ હતી નિકી નામની છોકરી હતી હસવા લાગી શું હશી હી હા અને હી અને હા ની વચ્ચે જે લગાડી દો ઝેનોન એટલે અપ ટુ ડેટ ક્રમમાં થઈ જશે હવે મિત્રો આગળ આપણે જોઈએ છીએ આ વાતાવરણ જે છે એના પણ આવરણો વાતાવરણમાં પણ આવરણો આવેલા છે એના પણ પ્રકાર પડે છે તો એ વાતાવરણના આવરણોને જોઈએ હવે તો જોઈએ મિત્રો હવે આગળ વાતાવરણના આવરણો પર્યાવરણમાં પૃથ્વીના વાતાવરણના આવરણો પૃથ્વીના આપણે આવરણો જોયા હવે આપણે જોઈએ વાતાવરણ વાતાવરણમાં વાતાવરણના પણ કંઈક આવરણો આવેલા છે આવી રીતે મિત્રો તમે જુઓ તો અહીંયા છે આપણી પૃથ્વી શું છે આ રીતે અહીંયા આપણી પૃથ્વી છે હવે પૃથ્વી જે છે મિત્રો એ પૃથ્વીની ઉપર શું આવેલું છે તો પૃથ્વીની ઉપર આવેલું છે વાતાવરણ આ જે વાતાવરણ છે આ વાતાવરણ આ વાતાવરણના પણ ભાગ છે વાતાવરણને પણ અમુક ભાગમાં વહેંચવામાં આવે છે વાતાવરણને ટોટલ આમ તો પાંચ ભાગમાં વહેંચવામાં આવે છે વાતાવરણના મુખ્ય ચાર ભાગ પણ મિત્રો તમને હવે પાંચ ભાગ પણ પૂછી શકે છે તો જુઓ સૌથી પહેલું આવરણ શોભ આવરણ પછી સમતાપ આવરણ પછી મધ્યાવરણ પછી ઉષ્માવરણ અને બાહ્ય આવરણ આ વાતાવરણના આ રીતના પાંચ આવરણો છે તેમાં તમને કહું મિત્રો જો આજે આ બધા આવરણો છે એ આવરણોને તમને હું આ પૃથ્વી આપણી આવેલી છે પૃથ્વી ઉપર કઈ રીતે આવેલા છે એ તમને હું દર્શાવી દઉં ધ્યાન આપો તો આ જે પૃથ્વી છે એનું આવી રીતે કઈક પહેલું આવરણ પછી બીજું આવરણ આમ બીજું આવરણ પછી ત્રીજું આવરણ આ ત્રીજું આવરણ અને ચોથું આવરણ આવી રીતે ચોથું આવરણ અને પાંચમું આ આવરણ આપણે દર્શાવીશું નહીં એને ટપકા સ્વરૂપે આપણે દર્શાવીએ છીએ તો શોભાવરણ છે તો પૃથ્વીને અડીને જે આવેલું આવરણ છે પૃથ્વીની સૌથી નજીકનું આવરણ એટલે કયું તો શોભ આવરણ પૃથ્વીને અડીને આવેલું પૃથ્વીની નજીકનું સૌથી નજીકનું આવરણ એટલે આપણું શોભાવરણ જેને મિત્રો શું કહેવાય ટ્રોપોસ્ફિયર આ પણ યાદ રાખજો શોભાવરણ એટલે ટ્રોપોસ્ફિયર શોભાવરણની ઉપરનું આવરણ એટલે સમતાપ આવરણ કયું સમતાપ આવરણ અને જેને કહેવાય સ્ટ્રેટ્રોપોસ્ફિયર મધ્યનું આવરણ એટલે મધ્યાવરણ જુઓ આમે મધ્યનું છે મધ્યાવરણ એટલે મધ્યનું આવરણ મધ્યાવરણ પછી જુઓ તો ઉષ્માવરણ સૂર્યની સતત ગરમી પડવાને કારણે ત્યાં ઉષ્મા વધુ હોય એટલે કે ઉષ્માવરણ
સૂર્યની ગરમી મિત્રો સતત અને સતત સતત ને સતત પડતી રહે, જેના કારણે ઉષ્મા વધી જાય અને કયું કહેવાય? ઉષ્માવરણ. તો ઉષ્માવરણ ક્યાં હોય? સૂર્યની નજીક હોય તો જ ગરમી વધી જાય. એટલે સૂર્યની નજીકનું આ આપણું મધ સોરી ઉષ્માવરણ. અને બાહ્ય આવરણ, બાહ્ય આવરણ જે આ ઉપરનું જે છે એ બાહ્ય આવરણ. બાહ્ય આવરણ કયું? સૌથી ઉપરનું આવરણ એટલે બાહ્ય આવરણ. બાહ્ય આવરણ નો અર્થ શું થાય? બહારનું આવરણ, એટલે કે પૃથ્વીની બહારનું આવરણ. સૌથી બહારનું આવરણ ગણી લો એટલે આપણું બાહ્ય આવરણ. મિત્રો હવે આ જે આવરણ છે, વાતાવરણ ક્યાં સુધી પ્રસરેલું હોય? મેં હમણાં જ તમને દર્શાવ્યું કે અલગ અલગ જે રીતે અલગ આ પૃથ્વીનું વાતાવરણ આવેલું હોય તેમાં જુઓ ખાસ કરીને, તો આ આપણી પૃથ્વી છે, બરાબર. આ છે આપણી પૃથ્વી. તો પૃથ્વી ઉપર વાતાવરણ શું બધે સરખું જ હશે? ના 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 ના, સરખું ના હોય મિત્રો. આ પૃથ્વી જે છે એ પૃથ્વીથી તમે 5 કિમીના અંતરે જાઓ તો આ 5 કિમીના અંતર સુધીમાં 50% વાતાવરણ આવી જાય. કેટલું આવી જાય? 5 કિલોમીટરના અંતર સુધીમાં તો 50% વાતાવરણ ખતમ થઈ જાય. પછી અહીંથી આગળ જાઓ એટલે કે ઉપર તમે 32 કિલોમીટરની ઊંચાઈએ જશો તો 32 કિલોમીટરની ઊંચાઈએ 99% વાતાવરણ આવી જશે અને બાકીની ઊંચાઈએ ખાલી 1% જ વાતાવરણ હોય. મોસ્ટ આઈએમપી છે મિત્રો. વાતાવરણ જે છે એ કેટલે સુધી છે? તો કે વાતાવરણ 5 કિલોમીટર સુધીમાં 50% વાતાવરણ આવી જશે અને 32 કિલોમીટર સુધીમાં 99% વાતાવરણ આપણું આવી જશે. આ પણ યાદ રાખજો, એ પણ મોસ્ટ આઈએમપી છે. હવે મિત્રો શોભાવરણ. શોભાવરણ એટલે શું? શોભાવરણ ક્યાં સુધી વિસ્તરેલું હોય? તો અહીંયા મિત્રો એક શોભાવરણ જે છે એ શોભાવરણ એટલે ટ્રોપોસ્ફિયર, એનું બીજું નામ છે, અંગ્રેજી નામ છે. અને શોભાવરણ તમને કહું તો શોભાવરણ જે છે એ પણ મિત્રો જુઓ બે રીતે તમને સમજાવી આપું છું. બંને બાજુ આપણી પૃથ્વી દોરું છું. શું દોરું છું? પૃથ્વી. હવે શોભાવરણ જે છે આ પૃથ્વી હશે મિત્રો, અહીંયા આપણી પૃથ્વી, બરાબર. આ શું છે? પૃથ્વી. તો પૃથ્વીની ઉપર તમને ક્યાંક ખાડા ટેકરા જોવા મળશે, ક્યાંક ઊંચા ડુંગર જોવા મળશે, ક્યાંક ધાર જોવા મળશે, તો ક્યાંક મેદાન જોવા મળશે. તો એ પ્રમાણે પણ આ શોભાવરણ જે છે ને આ શોભાવરણ એ અલગ અલગ હોય. આજે મિત્રો જ્યાં મેદાની પ્રદેશ હશે, આવું મેદાન, તો મેદાની પ્રદેશ હશે ત્યાં જે આ શોભાવરણ છે એ 16 કિમી સુધી વિસ્તરેલું હશે. કેટલું હશે? 16 કિમી સુધી શોભાવરણ વિસ્તરેલું હશે મેદાની પ્રદેશમાં. પછી હશે ઉચ્ચ પ્રદેશ. શું હશે? ઉચ્ચ પ્રદેશ. તો આ જે ઉચ્ચ પ્રદેશ આવશે એ મેદાન કરતા ઊંચો હશે. શું હશે? મેદાન કરતા ઊંચો હશે એટલે ત્યાં મિત્રો 12 કિલોમીટર સુધી શોભાવરણ વાતાવરણ નહીં હોય, શોભાવરણ વિસ્તરેલું હોય, ખાસ યાદ રાખજો. પછી મિત્રો આગળ જોઈશે તો પછી અહીંયા આવશે ડુંગર. શું આવશે? ડુંગર. મોટા મોટા ડુંગરો હશે, મોટા પહાડ હશે, તો એ આ ઉચ્ચ પ્રદેશથી પણ ઊંચા હશે એટલે ત્યાં 8 કિમી સુધી જ માત્ર જોવા મળશે આપણને. કેટલું ત્યાં શોભાવરણ જોવા મળશે? 8 કિલોમીટર સુધી જ શોભાવરણ જોવા મળશે. આગળ તમને બીજી રીતે કહું તો મિત્રો અહીંયા આપણી આ પૃથ્વી છે અને પૃથ્વીની બાજુમાં અહીંયા સૂર્ય છે. હું સૂર્ય આ બાજુ દર્શાવું છું, સૂર્ય, બરાબર. હવે તમે માર્ક કરો, આ સૂર્યમાંથી કિરણો નીકળશે અહીંથી, બરાબર. અહીંથી સૂર્યના કિરણો નીકળીને તો આમ જશે નહીં. સૂર્ય બાજુ જે ભાગ હશે એમાંથી કિરણો નીકળીને ક્યાં આવશે? પૃથ્વી ઉપર. તો જુઓ આ રીતે પૃથ્વી ઉપર સૂર્યના કિરણો કંઈક આપણને દેખાશે. આવી રીતે સૂર્યના કિરણો પૃથ્વી પર પડશે.
तो અહીંયા એક માર્ક કરો, એક તમને પણ સમજાઈ જાય એવી બાબત આવી કે પૃથ્વીના પૃથ્વી પર જે સૂર્યના કિરણો પડે છે એ શું બધી જગ્યાએ સરખા જ પડે છે? ના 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 ના, સરખા નથી પડતા. જુઓ અહીંયા તમે જુઓ તો મેં સીધી લાઈન ગાળી છે, એટલે કે સીધી લીટીમાં, એટલે સૂર્યના કિરણો ત્યાં પૃથ્વી ઉપર સીધે સીધા પડે છે. અહીંયા સીધે સીધા પડે છે, તો અહીંયા સીધા પડે ત્યાં આપણું કયું આવ્યું છે? વિષુવવૃત આવેલું છે. અહીંયા વિષુવવૃત આવેલું છે કે જ્યાં સૂર્યના કિરણો કેવા પડે છે? સીધા પડે છે. પછી વિષુવવૃત થી ધ્રુવ વચ્ચેના એક સરખા આવી રીતે બે ભાગ કરો, ઉપર નીચે બંને બાજુ. તો વિષુવવૃત થી ઉપર અને નીચે એ બંનેને તમે દર્શાવો, તો ઉપરનું જે છે એ કર્કવૃત અને નીચેનું છે એ મકરવૃત. પછી કર્કવૃતની ઉપર જાઓ એટલે ઉત્તર ધ્રુવ વૃત. શું આવશે? ઉત્તર ધ્રુવ વૃત. અને નીચે એટલે કે દક્ષિણ ધ્રુવ વૃત. નીચેનું એટલે દક્ષિણ ધ્રુવ વૃત દર્શાવશું. હવે નીચેનો જે ભાગ છે, આ સૌથી નીચે અહીંયા પોઈન્ટ કરી દઉં છું, એને કહેવાય ધ્રુવ. પણ ઉપર છે એને ઉત્તર ધ્રુવ અને નીચે છે એને દક્ષિણ ધ્રુવ. જો ભૂલ કરતા નહીં, દક્ષિણ ધ્રુવ વૃત અને દક્ષિણ ધ્રુવ, ઉત્તર ધ્રુવ વૃત અને ઉત્તર ધ્રુવ, આ પણ યાદ રાખજો. પછી તમને બીજું કેમ પણ કે તો આજે છે એ કેવું કહેવાય? આપણું ઝીરો અક્ષાંશ કહેવાય. પછી આજે છે આપણું 23.5 અક્ષાંશ કહેવાય. આ કયું? કર્કવૃત. કર્કવૃત ની ઉપર જાવ તો અહીંયા આપણું આવ્યું શું છે? તો આ ધ્રુવ વૃત, ઉત્તર ધ્રુવ વૃત, એ કેટલું હોય? 66.5 હોય. અને આજે આજે આપણું છે ઉત્તર ધ્રુવ, બે ધ્રુવો જે છે એ કેટલા હોય? 180 અંશ હોય. આ પણ યાદ રાખજો, ઉપર નીચે બંને એ રીતે જ સેમ જ આવશે, એમાં કશું ફેર પડશે નહીં. કદાચ તમને આ વૃતો ન આપ્યા હોય તો, તમને કદાચ અક્ષાંશ આપ્યા હોય તો, એ બંને એકનું એક જ છે. હવે ધ્યાન આપો, પાછું અહીંયા તમને સમજાવવા માટે કરી દઉં છું. અહીંયા આપણી પૃથ્વી, બરાબર, પૃથ્વી જે છે એમાં હવે તાપમાન આધારિત એનું વર્ગીકરણ જુઓ, તો અહીંયા જે છે આ વિષુવવૃત જે છે એ વિષુવવૃત પર સૂર્યના કિરણો એકદમ સીધા પડશે, એટલે આ જે વિષુવવૃત છે એની ઉપર સીધા સૂર્યના કિરણો પડવાને કારણે વાતાવરણ ફેલાશે, એને ગરમી મળતા વાતાવરણમાં શું થાય? ફેલાવો થાય. અને જેને કારણે ત્યાં 16 કિલોમીટર સુધી આ શોભ આવરણ જોવા મળે છે. પછી તમે જુઓ તો આ કર્કવૃત અને મકરવૃત પર સૂર્યના કિરણો જુઓ ત્રાંસા જોવા મળે છે, સહેજ સહેજ ત્રાંસા આવ્યા. તો એ ત્રાંસા હોવાને કારણે ત્યાં પૃથ્વીની જે ગરમી છે, એટલે કે પૃથ્વી ઉપર ત્યાં ગરમી જે છે એ આ જે શોભાવરણના જે આ કર્કવૃત અને મકરવૃત પર ત્રાંસા હોવાને કારણે ઓછી હશે. ઓછી ગરમી હોવાને કારણે ત્યાં 12 કિમી સુધી જોવા મળશે. તો ક્યાં? તો જે આ વિષુવવૃત થી કર્કવૃત અને વિષુવવૃત થી મકરવૃત ની બરોબર વચ્ચે જે ભાગ છે ત્યાં આ 16 કિલોમીટર. અને પછી વિષુ મકરવૃત થી દક્ષિણ ધ્રુવવૃત અને ઉપર જોવા જાવ તો આ કર્કવૃત થી ઉત્તર ધ્રુવવૃત, તો ત્યાં આપણને કેટલું જોવા મળશે? 12 કિલોમીટર સુધી વાતાવરણ એટલે કે શોભાવરણ જોવા મળશે, કારણ કે ત્યાં સૂર્યના કિરણો ત્રાંસા પડવાને કારણે એટલું બધું આ જે શોભાવરણ વાતાવરણ ફેલાતું નથી. અને આગળ તમે જુઓ તો આવી જશે ધ્રુવો. તો ધ્રુવો પર મિત્રો બિલકુલ જુઓ તો આ ત્રાંસા પડે છે. જુઓ સૂર્યના કિરણો બિલકુલ ત્રાંસા પડવાને કારણે ત્યાં વાતાવરણ એટલે કે શોભાવરણ પણ બિલકુલ ફેલાતું નથી, એટલે ત્યાં 8 કિલોમીટર સુધી આ જે છે એ શોભાવરણ જોવા મળે છે. મિત્રો ખાસ એટલે ખાસ યાદ રાખજો,
આ થોડું તમને અઘરું પણ લાગશે, પણ આ આઈએમપી છે કે જે આ શોભાવરણ છે એ વાતાવરણ આધારિત તમને વર્ગીકરણ આપ્યું અને ઊંચાઈને આધારે પણ વર્ગીકરણ મે તમને અહીંયા દર્શાવ્યું છે. બીજું મિત્રો તમને હવે શોભાવરણ વિશે સમજાવું, તો શોભાવરણનું બીજું નામ ટ્રોપોસ્ફિયર, મે તમને કહી દીધું ટ્રોપોસ્ફિયર, ખાસ યાદ રાખજો. પછી વીજળીના ચમકારા, પછી વરસાદ, આ બધું જે છે ફેરફાર, જે કઈ વાતાવરણમાં થાય, વાતાવરણમાં ફેરફાર, આ બધું જોવા મળતું હોય તો એ માત્ર ને માત્ર શોભ આવરણમાં જ જોવા મળે, બાકી ક્યાંય જોવા મળે નહીં. વાતાવરણના બધા જ ફેરફારો જોવા મળતા હોય તો ખાલી આપણને આ શોભ આવરણની અંદર જ જોવા મળે છે, ખાસ યાદ રાખજો. પછી મિત્રો આ શોભ આવરણમાં કેવું હોય છે, શોભ આવરણ જે છે એની નીચે તમે જુઓ આ રીતે અહીંયા પૃથ્વી છે, આ પૃથ્વી આપણી, તો પૃથ્વી ઉપર સૂર્યનાથી સૂર્યને દર્શાવો તો સૂર્યના કિરણો પડતા હશે. સૂર્યના જે કિરણો પડે એ સૂર્યના કિરણો અહીંયા આવશે, ક્યાં આવશે, પૃથ્વી ઉપર. તો એના પહેલા અહીંયા એક શોભાવરણની એક્ઝેક્ટ ઉપર ઓઝોનનું સ્તર હોય, સેનું હોય, ઓઝોન સ્તર. અને જે આ સૂર્યમાંથી યુવી કિરણો આવશે, અલ્ટ્રા વાયોલેટ અથવા પારજાંબલી કિરણો, શું આવશે, અલ્ટ્રા વાયોલેટ અથવા પારજાંબલી કિરણો જે છે એ સૂર્યથી પૃથ્વી પર આવતા હશે અને ઓઝોન વાયુ રોકશે. પણ મિત્રો અમુક વાયુઓ તમે જુઓ તો કાર્બન, કાર્બન ડાયોક્સાઇડ વાયુ અને ઘણા બધા એવા વાયુઓ છે કે જે સૂર્યના કિરણોને શોષી લે છે, એ અહીંથી પરાવર્તિત પાછા થાય તો પાછા ના જવા દે, એ શું થશે, શોષી લે, જેના કારણે પૃથ્વી ઉપર તાપમાન વધારે હોય. એનો મતલબ હું તમને એમ સમજાવું છું કે મિત્રો અહીંયા તાપમાન જે છે શોભાવરણમાં એ કેવું હશે, નીચે વધારે હશે, એટલે કે અહીંયા તાપમાન વધે વધારે છે, પછી શું થશે, ઘટતું જશે જેમ જેમ ઊંચાઈએ જશું આપણે, એટલે જે અહીંયા પૃથ્વી પર વધારે હશે પછી તાપમાનમાં શું થશે, ઘટાડો, એટલે કે અહીંયા તાપમાન ઘટે છે. પૃથ્વીથી શોભાવરણ એટલે કે ઉપર જઈએ એમ તાપમાનમાં શું થશે, ઘટાડો થતો જોવા મળશે. હવે મિત્રો અહીંયા ઓઝોન વાયુનું સ્તર આવેલું છે શોભાવરણ અને સમતાપ આવરણની બરોબર વચ્ચે, તો એ જે છે એ પૃથ્વીનું કવચ કહેવાય. તેના વિશે તમને સમજાવું તો પૃથ્વીનું સંરક્ષણ કવચ એટલે ઓઝોનનું સ્તર. મિત્રો ખાસ આ બધું નોંધતા રહેજો, હું તમને અહીંયા અલગ અલગ રીતે સમજાવું છું, તમારે બુક અને પેન સાથે લઈને બેસવાનું હોય, આ બધું યાદ ના રે, તમારે લખવું પડે. પૃથ્વીનું સંરક્ષણ કવચ એટલે ઓઝોન, અને ઓઝોનનું અણુસૂત્ર શું આવશે ભાઈ, O3 ઓઝોનનું અણુસૂત્ર. ઓઝોન બને છે કઈ રીતે, તો આ જે વીજળીના ચમકારા છે એ વીજળીના ચમકારા દ્વારા O2નું O3માં રૂપાંતર થાય છે, આ પણ મોસ્ટ આઈએમપી છે. બીજું મિત્રો કે આ જે સૂર્યના અલ્ટ્રાવાયોલેટ કિરણો જે છે એને કોણ રોકશે, તો એને આ ભાઈ રોકી લેશે, આપણા ઓઝોન સ્તર આવેલું છે, ઓઝોનનું સ્તર જે આવેલું છે જે શોભાવરણની એક્ઝેક્ટ ઉપર, એને આ રોકી લેશે. અલ્ટ્રાવાયોલેટ જો કિરણો પૃથ્વી પર આવે તો પૃથ્વીમાં ખૂબ એટલે ખૂબ વધી જાય ગરમી, અને ચામડીના રોગો શરૂ થઈ જાય, ચામડીના રોગો ખૂબ એટલે ખૂબ થવા લાગે, જે અલ્ટ્રાવાયોલેટ કિરણોને કારણે થાય. તો અલ્ટ્રાવાયોલેટ કિરણોને પૃથ્વી સુધી પહોંચતા અટકાવે છે, તો કોણ અટકાવે છે, ઓઝોનનું સ્તર અટકાવે છે, અને એને એટલે જ આ પૃથ્વીનું સંરક્ષણ કવચ કહેવામાં આવે છે. આપણે જે મિત્રો
प्लेन जे छे ए प्लेन अहीं स्वभावरण नी अंदर उड़ता होय छे। आ बधुं मित्रों लखता रहेजो, तमने याद नहीं रहे बराबर एटले लखता रहेजो। स्वभावरण नी आपणे स्वभावरण छे एनी ऊपर आपणे प्लेन जे छे ए उड़ता होय, पण तमने ख्याल होय तो घणी वार ऊंचे ऊंचे प्लेन जोवा मळशे तो ए जेट प्लेन होय અને એ વિદેશમાં જતા હોય। તો અહીંયા સ્વભાવરણમાં તો શું હોય, વરસાદ હોય, વીજળીના કડાકા હોય, વાતાવરણમાં ફેરફાર થયા કરે, તો એ આપણે પોસાય નહીં, તો જેટ પ્લેન છે એ ઉપર લઈ જવામાં આવે અને આ જે ઓઝોનનું સ્તર જે છે એટલે કે આ સ્વભાવરણની સીમા ઉપર જાઓ એને કહેવાય ક્ષોભ સીમા। શું કહેવાય? ક્ષોભ સીમા। आज आने कहवाई क्षोभ सीमा। आ शोभावरण जे छे ए शोभावरण मा वाता आ जे तापमान छे घटसे घटसे अहींया पृथ्वी पर वधारे छे पछी घटतुं जशे घटसे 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 अने ज्यां अहींया तापमान घटवानुं बंद थाय एने कहवाई क्षोभ सीमा। अने आ क्षोभ सीमानी एक्झेक्ट क्षोभ सीमानी अंदर શોભ સીમાની ઉપર આ જેટ પ્લેન ને ઉડાવવામાં આવે છે કે જેથી કરીને આપણને કશું નુકસાન જોવા ના મળે। વાદળો છે, વીજળી છે, એનાથી નુકસાન થાય નહીં। ત્યાંથી આટલું છે આપણે મિત્રો આ શોભાવરણ। હવે જોઈએ સમતાપ આવરણ। સમતાપ આવરણ નું બીજું નામ સ્ટ્રેટોસ્ફિયર। ખાસ અગત્યનું કે સ્ટ્રેટોસ્ફિયર સ્ટ્રેટોસ્ફિયર। તો આજે મિત્રો વાતાવરણમાં જુઓ તો આ શોભાવરણ છે એ શોભાવરણ હોય 0 થી 16 કિલોમીટર સુધી આવેલું હોય। કેટલું હોય? 0 થી 16 કિલોમીટર શોભાવરણ હોય। પછી આગળ જોઈએ તો 16 થી 50 કિલોમીટર ની ઊંચાઈએ જાઓ તો ત્યાં શું હોય? તો ત્યાં આ સમતાપ આવરણ હોય। કેટલી ઊંચાઈએ હોય? 16 થી 50 કિલોમીટર ની ઊંચાઈએ આપણને સમતાપ આવરણ એટલે કે સ્ટ્રેટોસ્ફિયર જોવા મળે છે। તમને શોભાવરણ પૂછે તો 0 થી 16 પછી સ્ટ્રેટોસ્ફિયર અથવા તો સમતાપ આવરણ પૂછે તો 16 થી 50 કિલોમીટર ની અંતરે આવશે। હવે મિત્રો અહીંયા ઓઝોન નું સ્તર છે, જુઓ અહીંયા હમણાં મેં તમને કીધું સમતાપ આવરણ અને શોભાવરણ ની વચ્ચે એક્ઝેક્ટ એક ઓઝોન નું સ્તર આવેલું છે એટલે અહીંયા ઓઝોન ના સ્તર ને કારણે ગરમી જે છે એ વધશે। શું થશે? વધવા લાગશે। નીચે ગરમી જે છે એ ઘટ અહીંથી આપણે વધી હતી અહીંયા પૃથ્વી પર ત્યાંથી ઘટી ઘટીને અહીંયા ઘટવાનું બંધ થયું, હવે પાછી વધશે કારણ કે ઓઝોન સ્તર એની ઉપર તો કાંઈ રોકવાનું નથી અલ્ટ્રાવાયોલેટ કિરણોને, તો ત્યાં વધશે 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 વધશે, તો જ્યાં અહીંયા જે છે એ વધવાનું બંધ થાય એટલે કે ગરમી તાપમાન વધવાનું બંધ થાય એને કહેવાય સમતાપ સીમા। શું કહેવાય? સમતાપ સીમા। એટલે અહીંયા જે છે એ શું વધશે? ગરમીનું પ્રમાણ વધે। અહીંયા પહેલા ગરમીનું પ્રમાણ તાપમાનનું પ્રમાણ ઘટે અને અહીંયા વધે અને એનું ક્યાં સુધી આવેલું હોય? તો કે 16 થી 50 કિલોમીટર સુધી અહીંયા આપણને સમતાપ આવરણ જોવા મળે છે। પછી મધ્યાવરણ જોઈએ જેને બીજું કહેવાય મેઝોસ્ફિયર। શું કહેવાય? મેઝોસ્ફિયર। મેઝોસ્ફિયર જે છે મિત્રો એ આ મધ્યાવરણની અંદર હોય। મધ્યાવરણ કયો કે મેઝોસ્ફિયર કયો એ બંને એક જ નામ છે। મેઝોસ નો અર્થ ગરમી, બરાબર શું થાય? મેઝોસ એટલે આમ મધ્યમ ગરમી, ટૂંકમાં ગરમી ખરી પણ કેવી? મધ્યમ ગરમી એટલે આમ સમ ગરમી, બરાબર એટલે એને કહેવાય મેઝોસ્ફિયર। હવે તમે જુઓ તો મિત્રો અહીંયા પણ વાદળો જોવા મળે છે, બરાબર અહીંયા પણ આપણને વાદળો જોવા મળે છે। ક્યાં વાદળો જોવા મળે છે? મધ્યાવરણમાં। હમણાં તમે કહેતા હતા સાહેબ
આજે સ્વભાવરણ માં જ બધું જોવા મળે, વીજળી, વરસાદ, ફોસ્ફરસ, સોરી ફેરફારો, આ બધું ક્યાં જોવા મળે? તો કે ભાઈ આ તો સ્વભાવરણ માં જ જોવા મળે. પણ મિત્રો અહીંયા મધ્યાવરણ માં વાદળો જોવા મળે. પણ આ જે વાદળો હોય આ વાદળો વરસાદ આપી શકે નહીં. શું થાય? આ જે વાદળો છે એ વરસાદ આપે નહીં. ખાસ યાદ રાખજો, અહીંયા જે વાદળો હોય સ્વભાવરણમાં એ આપણને વરસાદ આપે, પણ જે અહીંયા મધ્યાવરણમાં જે વાદળો હોય એ વરસાદ આપી શકે નહીં. તમે ઉનાળાની અંદર જોયું હશે ખૂબ ઊંચ ધોળા ધોળા વાદળો આપણને જોવા મળે છે, તો એ કયા હોય? મધ્યાવરણના વાદળો હોય. અને મધ્યાવરણ ક્યાં સુધી વિસ્તરેલું હોય ભાઈ? તો આ જે મધ્યાવરણ જે છે એ મધ્યાવરણને તમે જુઓ, બરાબર અહીંયા દર્શાવી દઉં છું તમને. મધ્યાવરણ જે છે એ ક્યાં સુધી હોય? તો મધ્યાવરણ હોય 50 થી 80 કિલોમીટર ની અંતર સુધી હોય. કેટલું હોય? 50 થી 80 કિલોમીટર સુધી. કયું હોય? તો 50 થી 80 કિલોમીટર સુધી આ મધ્યાવરણ આપણને જોવા મળે છે. હવે અહીંયા પણ મિત્રો શું થશે? અહીંયા જો, હવે અહીંયા તાપમાન ઘટ્યું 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 તો અહીંયા જે આ સીમા આવી જશે, બરાબર ઘટ્યું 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 તો અહીંયા સીમા આવી, એના જેમ હવે તાપમાન પાછું વધવા લાગશે. આ મધ્યાવરણમાં તાપમાન વધશે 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 તો અહીંયા આ જે સીમા આવેલી છે અહીંયા જે તાપમાન છે એ ઘટવાનું બંધ થઈ જશે. એટલે કે અહીંયા તાપમાન શું થશે? ઘટે છે પણ ઘટવાનું બંધ થાય, એને કહેવાય મધ્યાવરણ સીમા. શું કહેવાય? મધ્યાવરણ સીમા. જ્યાં તાપમાન ઘટવાનું બંધ થાય એને મધ્યાવરણ સીમા કહેવાય. આગળનું આવરણ જોઈએ, ઉષ્માવરણ. નામ જ એવું છે, ઉષ્માવરણ. ઉષ્મા એટલે કે ગરમી, અને ગરમી ક્યાં હોય? સૂર્યની નજીક ગરમી હોય તો એને કહેવાય ઉષ્માવરણ. અને ઉષ્માવરણ જે છે એ મિત્રો કેટલું હોય? તો કે 80 થી 700 થી 800 કિમી સુધી આ ઉષ્માવરણ આવેલું હોય છે. પણ મિત્રો અલગ અલગ બુકોની અંદર અલગ અલગ જોવા મળે છે. અમુક બુકોની અંદર 1200 કિમી સુધી પણ બતાવે છે. પણ મિત્રો આપણે કદાચ યાદ આવી રીતે રાખવાનું છે કે જ્યાં સુધી વાતાવરણ ગુરુત્વાકર્ષણ બળ લાગે ત્યાં સુધી વાતાવરણ જે છે એ પ્રસરેલું હોય, બરાબર. આ આંકડો તમારે 700 થી 800 હોય તો પ્રાયોરિટી આપવાની, અને ના હોય તો 1200, એટલે કે 80 તો તમને આપ્યું જ હશે. 80 કિલોમીટર થી શરૂઆત થાય છે કયું? તો કે ઉષ્માવરણ. તો 80 થી 700 થી 800 અથવા તો 1200 કિલોમીટર સુધી ઉષ્માવરણ જે છે એ પ્રસરેલું હશે. અને અહીંયા જે છે એ ગરમી ખૂબ એટલે ખૂબ હશે, કારણ કે એ પૃથ્વીથી ક્યાં છે? ખૂબ જ દૂર છે, અને સૂર્યથી ખૂબ જ નજીક છે, જેનું બીજું નામ થર્મોસ્ફિયર છે. ગરમી પડે છે ખૂબ, જેના કારણે શું થાય છે ખબર છે? અહીંયા ગરમી ખૂબ પડ્યા જ કરે, જેથી કરીને જે અહીંયા અણુ હોય, અણુઓ, આ અણુનું વિખંડન થાય. શું થાય? અણુઓનું વિખંડન થાય, અને જે પ્લસ અને માઇનસ એટલે કે ઇલેક્ટ્રોન અને પ્રોટોન, ઇલેક્ટ્રોન અને પ્રોટોન માં વિભાજન થઈ જાય. એટલે શું થશે? એ અણુની ઉપર ગરમી પડ્યા કરે એટલે એના જે પરમાણુઓ હશે અલગ થઈ જશે, અણુના પરમાણુ અલગ પડશે. તો આ જે પ્રોટોન છે ઇલેક્ટ્રોનની શોધમાં હોય, અને ઇલેક્ટ્રોન છે એ પ્રોટોનની શોધમાં હોય. આના કારણે શું બનશે મિત્રો? કે આના કારણે આપણને ઉનાળાની અંદર ક્યારેક આવું જોવા મળે, વાતાવરણની અંદર આવા લીસોટા જેવું જોવા મળે, તો એને કહેવામાં આવે છે અરોરા. અને જે હોય છે આ ઇલેક્ટ્રોન પ્રોટોનના વિખંડનને કારણે પામતી પ્રક્રિયા. બીજું મિત્રો, અહીંયા જે આ ઉષ્માવરણ છે એની અંદર એફ લેયર અને ઈ લેયર. શું હોય? એફ લેયર અને ઈ લેયર, આ બે લેયરો આવેલા છે.
આજે એફ લેયર છે એ 140 થી 180 કિલોમીટર સુધી હોય અને જે આ ઈ લેયર છે ઈ 80 થી 140 કિલોમીટર ની ઊંચાઈ સુધી ઈ લેયર જોવા મળે છે અને મિત્રો આપણે તમને ખ્યાલ હોય તો રેડિયો છે ટીવી છે ટેલિવિઝન છે એના કિરણો પકડાવીએ છીએ તમારે પિક્ચર જોવું છે અહીંયા તમારું ઘર છે આ પૃથ્વી ઉપર અને તમારે પિક્ચર જોવું છે મોબાઈલમાં અને અહીંયા ટીવીનું કેન્દ્ર છે મુંબઈ ચાલો આપણે લઈ લઈએ મુંબઈ અને અહીંયા તમારું ઘર છે ભાવનગર તમારે ટીવીની ચેનલ અથવા મોબાઈલ ચાલો મોબાઈલની અંદર તમારે પિક્ચર જોવું ને તમે પિક્ચર સર્ચ માર્યું તો સર્ચ માર્યું તો એ ચર્ચ જે છે આ ચર્ચના કિરણો ક્યાં જશે ખબર છે તમને આ ચર્ચના કિરણો સીધા જ અહીંથી હાલશે આવી રીતે નહીં જાય ક્યાંય અહીંયા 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 ટીવીનું કેન્દ્ર છે અથવા તો અહીંયા જે કેન્દ્ર છે ને અહીંયા ડાયરેક્ટ આમ પકડાય એવી રીતે ક્યારેય પકડાય નહીં અહીંથી જે આપણે કિરણો છે એ સીધા જશે અને ક્યાં જશે આ ઉષ્માવરણમાં જશે અને ઉષ્માવરણના આપણે એફ લેયર ને ઈ લેયર હોય છે અને એ સિવાય તમે બીજું જોવા જાઓ તો અહીંયા શું હોય ઇલેક્ટ્રોન અને પ્રોટોન તો એ બંને એકાબીજીની શોધમાં હોય અને આ કિરણો ત્યાં પહોંચતા એકાબીજીને પકડશે અને અહીંથી કિરણો પાછા ક્યાં આવશે તો અહીંયા કેન્દ્ર જે છે ટીવીનું જે કેન્દ્ર છે એ કેન્દ્ર પર આવશે મોબાઈલનું જે મુખ્ય કેન્દ્ર હશે ત્યાં કેન્દ્ર પર આવશે અને અહીંથી પાછા કિરણો અહીંયા જશે અને પછી પૃથ્વી પર પાછા આવશે તો આપણને આના મતલબ તમને સમજાયો સિગ્નલ પકડાવવા માટે જે ઉપગ્રહો ને બધું હોય ક્યાં હોય તો ઉપર હોય વાતાવરણની ઉપર હોય અને એ વાતાવરણની ઉપર હોવાને કારણે આપણે સિગ્નલ આવી રીતે પકડાવી શકીએ છીએ આ આપણને કામ લાગશે હવે બીજું છે એક છેલ્લું બાહ્ય આવરણ મિત્રો બાહ્ય આવરણ છે આટલું બધું ખાસ મહત્વનું છે નહીં પણ યાદ રાખજો કે 800 કિમી થી ઉપર નું આવરણ 800 કિમી થી ઉપર નું આવરણ એટલે આપણું બાહ્ય આવરણ આ ખાસ યાદ રાખજો મિત્રો તમને એક બીજો આઈએમપી નોટ્સ કરાવી દઉં વાતાવરણ ક્યાં સુધી આવેલું હોય વાતાવરણ 800 કિલોમીટર સુધી હોય 700 કિલોમીટર સુધી હોય અમુક જગ્યાએ 1200 કિલોમીટર સુધી હોય તો વાતાવરણ ક્યાં સુધી હોય યાદ રાખો મિત્રો જ્યાં સુધી પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ લાગે શું લાગે ગુરુત્વાકર્ષણ બળ ગુરુત્વાકર્ષણ બળ જ્યાં સુધી લાગે ત્યાં સુધી વાતાવરણ પ્રસરેલું હોય અને મિત્રો બીજી રીતે તમને પૂછે કે વાતાવરણ છે બરાબર એ પૃથ્વી ગુરુત્વાકર્ષણ બળ લાગે ત્યાં સુધી હોય તો ગુરુત્વાકર્ષણ બળ ક્યાં સુધી હોય તો જ્યાં સુધી વાતાવરણ પ્રસરેલું છે ત્યાં સુધી ગુરુત્વાકર્ષણ બળ લાગે બાજી પલટી દેવાની ગુરુત્વાકર્ષણ બળ વાતાવરણ છે ત્યાં સુધી વાતાવરણ ગુરુત્વાકર્ષણ બળ લાગે ત્યાં સુધી બરાબર આ રીતે યાદ રાખવાનું છે તો આ મિત્રો છે આપણે પૃથ્વીનું પહેલું આવરણ એટલે કે વાતાવરણ વિશે સંપૂર્ણ માહિતી મેળવી આગળ જોઈએ મિત્રો વાતાવરણ જે છે એના વિશે મેં તમને સમજાવી દીધું સંપૂર્ણ પૃથ્વીના આવરણોમાં વાતાવરણ તમને સંપૂર્ણ સમજાવી દીધું હવે જોઈએ મૃદાવરણ શું છે મૃદાવરણ તો ભાઈ મૃદાવરણ કોને કહેવાય વાતાવરણ કોને કહેવાય એના જેમ મૃદાવરણ કોને કહેવાય તો આ છે મિત્રો આપણી પૃથ્વી પૃથ્વી તો બધે આવશે જો આ પૃથ્વીનું જ છે એટલે પૃથ્વી તો બધા આવરણોમાં આવશે બીજું મિત્રો તમને વ્યવસ્થિત રીતે કહી દઉં છું તમને એવું લાગશે કે સાહેબ અહીંયા ખીચડો કરી માંડે છે
हाँ हूँ खीचड़ो करू छु, पण तमने समझावु छु व्यवस्थित बराबर। खीचड़ो एटला माटे करू छु, तमे स्क्रीनशॉट पाड़ीने राखी ना सको। केटला स्क्रीनशॉट वाँचो तमे? तमारे व्यवस्थित आ मित्रों पाकू करवो है तो बुक्स तमारी खुदनी बनावी लो। तमने बुक्स तमारी जैसे एज काम लागशे, स्क्रीनशॉट काम लागशे ने। तमने आटलू बधुं व्यवस्थित समझावु छु तो तमारी फरजमां बुक्स बनावानुं तो एक आवे छे बराबर। जोईए मृदावरण। मृदावरण आ जे पृथ्वी छे बराबर, मोटी दर्शावुं छुं, आ आपणी पृथ्वी छे। शुं छे? पृथ्वी। पृथ्वीनी अंदर आ जे काई छे, पृथ्वीनी अंदर जे छे शुं छे? जवा। પૃથ્વીના પેટાળની અંદર પૃથ્વી આપણી શું છે? આપણે અહીંયા છીએ એટલે એમ નામ છે પૃથ્વી ના। પૃથ્વી સતત પરિભ્રમણ અને ધરિભ્રમણ બંને કરે છે। પરિક્રમણ ધરિભ્રમણ એટલે કે એ બંને ભ્રમણ કરે છે, જેના કારણે આજે છે એની અંદર શું હોય? જવાળા હોય। શું હોય? જવાળા મુખી જે ફાટી નીકળે એટલે લાવા રસ નીકળશે। શું નીકળશે? લાવા રસ। તો પૃથ્વીના આ પેટાળની અંદર શું હશે? લાવા રસ હશે। પૃથ્વી વલોવાને સતત વલોવાને કારણે લાવા રસનું ત્યાં સર્જન થશે અને ત્યાં પૃથ્વીના પેટાળની અંદર લાવા રસ આવેલો છે તો જેને કહેવાય મૃદાવરણ। મિત્રો મૃદાવરણ જે છે શેનું હોય? લાવા રસનું બનેલું હોય અને આ મૃદાવરણમાં જીવન શક્ય નથી। આમ જ આપણને ખ્યાલ આવી જોઈએ કે લાવા રસની અંદર થોડું જીવન શક્ય હોય, એમાં સજીવ રહી શકે, કારણ કે એમાં તો હજારો સેલ્સિયસ તાપમાન હોય એટલે એમાં જીવન શક્ય નથી। આટલી માહિતી છે મૃદાવરણ વિશે। મૃદાવરણ ક્યાં આવેલું હોય? પૃથ્વીની અંદર। પછી મિત્રો હવે આપણે જોઈએ ઘનાવરણ। આ પૃથ્વી છે આપણી, પૃથ્વી તો મેં કીધું એમ બધે જ આવવાની, તો પૃથ્વીની ઉપરનું જે આ પડ છે, જુઓ આ પૃથ્વીની ઉપરનો જે પોપડો છે, આ પૃથ્વીની ઉપરનો પોપડો જેને આપણે કહીએ જમીન, તો આ જમીન એટલે આપણું ઘનાવરણ કે જે ઘન બની ગયેલું છે, ઓય લાવારસ થરી ગયેલો છે અને ઘન બની ગયેલું છે એટલે આ આપણું ઘનાવરણ। કયું છે? ઘનાવરણ કે જે ઘન બની ગયેલું છે અને અહીંયા જીવન શક્ય છે। તમામ જીવ છે એ ક્યાં રહે છે? આ ઘનાવરણની ઉપર જ રહે છે। ઘનાવરણ જે છે મિત્રો એ પૃથ્વીના 29% જગ્યા રોકે છે। ખાસ યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે, પૃથ્વીના કેટલા ટકા જગ્યા રોકશે? તો 29% જગ્યા રોકશે। કયું રોકશે? તો ઘનાવરણ રોકશે બરાબર। તો આની ઉપર જીવન પણ શક્ય છે, એની અંદર વાતાવરણ પણ આવેલું છે। જ્યારે અહીંયા તમે જુઓ તો આ મૃદાવરણમાં વાતાવરણ હોય નહીં, કારણ કે ત્યાં શું હોય? બીજા ન ગમતા વાયુઓ જ મોટે ભાગે એની અંદર હોય। ત્યારબાદ જોઈએ મિત્રો તો જલાવરણ। શું છે? જલાવરણ। આ જે જલાવરણ છે એની અંદર મિત્રો જીવન શક્ય છે। શું છે? અહીંયા જીવન શક્ય છે। અહીંયા તમે જુઓ તો માછલી, કાચબા આ બધું ક્યાં રહેશે? તો આ પાણીની અંદર રહેશે, તો એ પણ પૃથ્વીનું એક આવરણ જ છે અને આ જલાવરણ છે એ 71% જમીનના 71% ભાગ રોકશે। જમીનના 71% ભાગમાં શું આવેલું છે? જલાવરણ આવેલું છે એટલે કે પાણી આવેલું છે। અને અહીંયા મિત્રો આ જે ઘનાવરણ છે એટલે જે જગ્યા રોકે છે 29%, તેની અંદર શું આવેલું છે? જંગલ, જમીન, પહાડ
આ બધું શેમાં આવેલું છે? તો આ બધેલું આવે બધું આવેલું છે ઘનાવરણમાં. અને જળ એટલે કે તમામ પ્રકારના જળ અહીંયા આવી જાય. અહીંયા શું આવી જાય? સમુદ્ર એટલે કે દરિયો, પછી સાગરો, પછી મહાસાગરો, આ બધું આવશે શેની અંદર? તો આ બધું તળાવ એ બધું આવી જશે એ શેની અંદર આવશે? જલાવરણ ની અંદર આવશે. અને મોટા ભાગનું જે છે એ જલાવરણ નું આવરણ આવેલું છે. કેટલું છે? 71% ભાગમાં આ જલાવરણ આવેલું છે. પૃથ્વી પર જલાવરણ કેટલું હોય? 71% અને ઘનાવરણ કેટલું હોય? તો 29% ભાગની અંદર આપણું ઘનાવરણ જોવા મળે છે. આટલી માહિતી જે છે મિત્રો, ખાસ એટલે ખાસ તમારે યાદ રાખવાની છે. આ જળ વિશે હમણાં તમને હું આગલા લેક્ચરમાં સમજાવીશ ત્યારે હું કહીશ કે ક્યાં કેટલું જળનું ઉપયોગ થાય છે, ક્યાં એનો સંગ્રહ કયા પ્રમાણમાં છે, બરફ કેટલો છે, સમુદ્રમાં કેટલું છે, પીવા લાયક પાણી કેટલું છે, બરાબર? એ બધું હું તમને આવતા લેક્ચરની અંદર સમજાવીશ. આયા મિત્રો આટલું તમને સમજાવ્યું છે. મોસ્ટ આઈએમપી લેક્ચર છે મિત્રો. લેક્ચર એક બે વાર જોજો, નોટ્સ તમારી ખુદની બનાવી લેજો. તો મિત્રો કેવો લાગ્યો વિડીયો એક કોમેન્ટ અવશ્ય કરજો, લાઈક કરજો. અને હવે મળીએ આપણે આગલા લેક્ચરમાં.